લસણિયું, સેવ લસણ કે પછી ગાંઠિયા લસણનું શાક તો બધાએ ચાખ્યું હશે, પણ કાઠિયાવાડમાં શિયાળામાં દરેક ધાબા કે રેસ્ટોરન્ટમાં મળતું આખા લસણનું ખાટું મીઠું તીખું આ શાક તમે બનાવીને ચાખશો ને તો તમને ખ્યાલ જ નહીં આવે કે આપણે આખા લસણની કળીઓ ખાઈ રહ્યા છીએ. કાઠિયાવાડમાં તો તે એટલું પસંદ કરવામાં આવે ને કે શિયાળામાં વીકેન્ડમાં આખા લસણના શાકની ફેમિલી પાર્ટી પણ કરાય. તો આજે આપણે એ જ ધાબા સ્ટાઇલ આખા લસણનું શાક બનાવીએ. અહીં મેં મોટી કળીવાળી 5 લસણના ગાંઠિયા લીધા છે. આ રીતે એક ગાંઠિયો હાથમાં લઈ આપણે લસણમાંથી ઉપર એક પાતળું લેયર હોય ને તે કાઢી લેવાનું છે. અહીં આપણે લસણની કળીઓ નથી ફૂલવાની, પણ આ રીતે માત્ર ઉપરનું આછું લેયર કાઢી લઈશું. સાથે નીચેની સાઈડ પરથી પણ ચપ્પુ વડે દૂર કરી લેવાની છે, જેથી લસણની કળીઓ છે ને તે લેયર સહિત જ એમ જ રહે અને લસણનો ગાંઠિયો પણ આખો જ રહે. હવે આ રીતે બીજા લસણના ગાંઠિયામાંથી પણ ઉપરનું લેયર કાઢી અને તૈયાર કરી લઈશું. બધા જ ગાંઠિયા તૈયાર થઈ જાય ને એટલે હવે તૈયાર થયેલા લસણના ગાંઠિયાને આપણે એક હોલવાળી ડીશમાં ગોઠવી દેવાના છે. અહીં બધા લસણના આ ગાંઠિયા છે ને તે ડીશમાં ગોઠવાઈ ગયા છે. આ રીતે ગોઠવાઈ જાય ને એટલે ગેસની લો ફ્લેમ પર મેં ઇડલી ઢોકળાના સ્ટીમરમાં સ્ટેન્ડ રાખી અને પાણી ગરમ કરવા રાખ્યું હતું. તો લસણની આ ડીશને આ સ્ટીમરમાં ગોઠવી દઈશું. ડીશ વ્યવસ્થિત ગોઠવાઈ જાય ને એટલે બધા લસણના ગાંઠિયા છે ને તેના પર આપણે થોડો એવો હળદર પાવડર સ્પ્રેડ કરશું, જેથી લસણના ગાંઠિયાને આપણે સ્ટીમ કરીએ ને તો બધા લસણનો કલર એકદમ ઉજળો રહે. હળદર સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે થોડું એવું મીઠું પણ સ્પ્રેડ કરી દેવાનું છે, જેથી આખું લસણ બફાય અને લસણની કળીઓ સ્વાદે થોડી સોલ્ટી થઈ જાય અને લસણની તીખાશ છે ને તે પણ ઓછી થાય. બસ મીઠું ઉમેરાઈ જાય ને એટલે હવે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી દઈશું અને લગભગ 10 થી 12 મિનિટ સુધી આ લસણને વરાળમાં બાફી લેવાનું છે. અહીં સ્ટીમરમાં આખા લસણને બફાતા લગભગ 10 થી 11 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સ્ટીમરનું ઢાંકણ ખોલીશું. લસણ બફાવાની એકદમ સ્ટ્રોંગ સુગંધ આવી રહી છે. હવે લસણ પ્રોપર બફાયું છે ને તે ચપ્પુ વડે ચેક પણ કરી લેવાનું છે. અહીં જુઓ, લસણની બધી કળીઓમાં ચપ્પુ ઇઝીલી ચાલ્યું જાય છે, એટલે કે લસણ છે ને તે એકદમ પ્રોપર બફાઈ ગયું છે. હવે આ ડીશને આપણે સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું. બસ લસણ બફાઈ ગયું છે ને તો હવે શાકનો વઘાર પણ કરી દઈએ. તો ગેસની લો ફ્લેમ પર 5 ટેબલ સ્પૂન સિંગ તેલ છે ને તે ગરમ કરવા રાખી દેવાનું છે. અહીં બની શકે ને તો સિંગ તેલ જ વાપરવાનું, જેથી સિંગ તેલમાં જ્યારે આખા લસણનું શાક બનશે ને ત્યારે તે ખૂબ જ ફ્લેવરફુલ બને છે. તેલ ગરમ થાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું, સાથે એક સૂકું લાલ મરચું પણ ઉમેરશું અને 2 તજના ટુકડા ઉમેરશું. તેની સાથે 2 લવિંગ પણ ઉમેરી દેવાના છે. હવે તેમાં મીઠા લીમડાના પાન પણ ઉમેરશું. વઘારમાં જીરું, તજ, લવિંગ સતળાવાની સુગંધ આવવા લાગે ને એટલે હવે હિંગ પણ ઉમેરી દેવાની છે. હવે સાથે સાથે તેમાં આદુ મરચાંની પેસ્ટ 1 ટીસ્પૂન જેટલી ઉમેરશું. તુરંત જ આ આદુ મરચાંની પેસ્ટને મિક્સ કરી અને વઘારમાં સાતળશું. માત્ર 30 સેકન્ડ જેવી આ પેસ્ટને વઘારમાં સાતળતા તે ગોલ્ડન બ્રાઉન સતળાઈ ગઈ છે અને પેસ્ટની સુગંધ પણ આવવા લાગી છે. તો હવે 1 બાઉલ નાના ટુકડામાં સમારેલ ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને પણ વઘારમાં મિક્સ કરતા જઈ અને સાતળવાની છે. અહીં ગેસની લો ફ્લેમ પર ડુંગળીના ટુકડા ગુલાબી બ્રાઉન થાય ને તેવા સાતળવાના છે, જેથી લસણના આ શાકમાં ડુંગળીની પણ એટલી સરસ ફ્લેવર આવે. અહીં લગભગ 1 થી 1.5 મિનિટ સાતળ્યા પછી ડુંગળી છે ને તે ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને વળી ગુલાબી બ્રાઉન સતળાઈ પણ ગઈ છે. તો હવે આપણે સતળાયેલી ડુંગળીમાં 2 બાઉલ ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. ઉમેરેલી ટમેટાની પ્યુરીને ડુંગળી સાથે વઘારમાં એકદમ સરસ મિક્સ પણ કરી લેવાની છે. આ શાકમાં ટમેટાની પ્યુરીનું પ્રમાણ વધારે જ રાખવાનું હોય છે. અહીં આપણે ટમેટાની પ્યુરી વધારે એટલા માટે લીધી છે કારણ કે આખા લસણના આ શાકમાં લસણની ઓરિજિનલ તીખાશ તો હોય જ છે. માટે આ શાકમાં ટમેટાની પ્યુરી વધારે ઉમેરીએ ને તો ટમેટાની ખટાશથી આ શાકની તીખાશ છે ને તે માઇલ્ડ થઈ જાય છે. વળી તીખાશ અને ખાટાશનો બેલેન્સ થઈ જાય છે અને લસણ પણ ખાવામાં ગરમ નથી લાગતું. અહીં વઘારમાં ટમેટાની પ્યુરી મિક્સ થઈ અને ઉકળવાની શરૂઆત થાય છે. તો હવે આ ટમેટાની ગ્રેવીમાં આપણે મસાલો પણ કરી લઈએ. તેના માટે પ્રથમ 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, સાથે 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે. હવે અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું અને સાથે અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દઈશું. તેની સાથે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. અહીં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાથી શાકનો કલર છે ને તે એકદમ સરસ લાલ આવશે અને લસણની તો તીખાશ છે જ, પણ આ શાક મરચાંને લીધે તીખું પણ નહીં થાય. મસાલા મિક્સ થઈ જાય ને એટલે ટમેટાની ગ્રેવી સાથે મસાલા સહેજ એવા સતળાઈ જાય તેના માટે પેનનું ઢાંકણ ઢાંકી દઈશું. ગ્રેવી સતળાય છે ને એ દરમિયાન અહીં મેં અડધો બાઉલ મિક્સ ચવાણું લીધું છે. ખાટા મીઠા ચવાણાને આપણે મિક્સરના જારમાં ઉમેરી દઈશું. હવે આ ચવાણાને થોડું એવું પીસી લેવાનું છે. અહીં પીસ્યા પછી જુઓ, ચવાણું છે ને તે આવું અધકચરું પીસાઈ ગયું છે.
અહીં ખાટા મીઠા ચવાણાના બદલે ગાંઠિયા પણ વાપરી શકાય છે, પણ આ રીતે આખા લસણના આ શાકમાં આપણે ચવાણું અથવા ગાંઠિયા ઉમેરીએ ને તો તેનાથી ગ્રેવી થીક થાય છે અને એકદમ ખાટું મીઠું સ્વાદિષ્ટ શાક બને છે. બીજી સાઈડ ટમેટાની ગ્રેવી છે ને તે એકદમ સરસ ઉકળી ગઈ છે, તો પેનનું ઢાંકણ ખોલી લઈશું. અહીં જુઓ, એકદમ સુગંધીદાર ગ્રેવીમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો સતળાયેલી ગ્રેવીમાં આપણે પીસેલું ખાટું મીઠું ચવાણું પણ ઉમેરી દઈશું, જેથી ગ્રેવીમાં થિકનેસ આવે અને તેથી વધારે સ્વાદિષ્ટ આ શાક બને. સાથે સાથે ગળાશ માટે 1 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરી દેવાની છે. હવે બંનેને આ ટમેટાની ગ્રેવીમાં મિક્સ કરશું. ચવાણું અને ખાંડ ગ્રેવીમાં મિક્સ કરી અને સાતળ્યા પછી અડધા લીંબુનો રસ પણ ગ્રેવીમાં ઉમેરી દઈશું. ગ્રેવી સતળાઈને થોડી ઘટ થઈ ગઈ છે ને તો હવે લગભગ અડધા કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેર્યા પછી તેને ગ્રેવીમાં મિક્સ કરશું. બસ આ ગ્રેવીને ગેસની લો ફ્લેમ પર રાખતા હવે તેમાં બફાયેલ લસણના ગાંઠિયા છે ને તે એક પછી એક ગ્રેવીમાં ઉમેરી દેવાના છે. ધીમે ધીમે બધા લસણના ગાંઠિયા ગ્રેવીમાં ઉમેરાઈ જાય ને એટલે હવે આખા લસણને ગ્રેવીમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. ગ્રેવીમાં લસણ મિક્સ થઈ જાય ને એટલે ફરી પેનનું ઢાંકણ ઢાંકી દેવાનું છે અને માત્ર 1 મિનિટ માટે ચડવા દઈશું, જેથી લસણ સાથે ગ્રેવી મિક્સ થઈ જાય. માત્ર 1 મિનિટ પછી ફરીથી પેનનું ઢાંકણ ખોલીશું. અહીં જુઓ, ગ્રેવી ઘટ થઈને લસણમાં છેક અંદર સુધી ચડી ગઈ છે અને ગ્રેવીમાંથી તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે. લાલ ચટક મસાલાવાળું આખા લસણનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં ઉપરથી થોડી એવી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. ગરમા ગરમ રસાદાર લાલ ચટક આખા લસણનું શાક બની તૈયાર છે. તમે કહેશો કે આખા લસણનું શાકની રેસીપી તો બતાવી, પણ આ લસણનું શાક ખાવું કઈ રીતે? તો ચાલો આપણે એ પણ જોઈ લઈએ. બનેલા શાકમાંથી થોડી ગ્રેવી સાથે 1 લસણનો ગાંઠિયો પણ ડીશમાં લઈ લીધો છે. હવે આ લસણના ગાંઠિયાને ઉપરથી સહેજ એવું પ્રેસ કરતા ગાંઠિયામાંથી લસણની કળીઓ છે ને તે ઇઝીલી અલગ થવા લાગે છે. મને આ શાક ટચ કરતા બહુ જ ગરમ લાગે છે, પણ લસણની કળીઓમાંથી એક કળી પ્રેસ કરતા ઇઝીલી ઉપરનું લેયર અલગ થઈ જાય છે અને તુરંત જ આખી કળી બહાર આવી જાય છે. આ જ રીતે આપણે બીજી કળીઓને પણ પ્રેસ કરશું. લેયર અલગ થઈ અને બહાર આવી ગયેલી આ કળીને તમે ડાયરેક્ટ ચાખો ને તો તે સ્વાદમાં એકદમ લસણની તીખાશ વગરની અને બાફેલા બટેટા જેવી લાગશે અને તમને ખ્યાલ જ નહીં આવે કે આ તો આખા લસણનું શાક ખાઈ રહ્યા છીએ. તો હવે આ ગરમા ગરમ લાલ ચટક આખા લસણનું શાક પીરસી પણ લઈએ. અહીં આજે આખા લસણનું શાક મેં બાજરીના રોટલા, ગોળ ઘી અને લીલી હળદર સાથે પીરસ્યું છે, પણ આ આખા લસણનું શાક છે ને તે પરોઠા, રોટલી, ભાખરી સાથે પણ એટલું સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, જો હજી સુધી તમે કાઠિયાવાડી ધાબા જેવું આખા લસણનું શાક ના બનાવ્યું હોય ને તો એક વખત આ જરૂરથી બનાવજો. આ કડકડતી ઠંડીમાં ગરમા ગરમ લાલ ચટક આખા લસણનું આ શાક બધાને જરૂરથી ભાવશે જ અને બનાવી અને પછી કહેજો કે આખા લસણનું શાક કેવું લાગ્યું. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી રોજ રોજ મુકાતી આવી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.